जय स्वामीनारायण विद्यार्थी मित्रों, नेक्स्ट लेक्चर में आपणे वात करी हती प्रीवियस लेक्चर में के ड्यूरेबिलिटी फेक्टर अफेक्टिंग ऑफ ड्यूरेबिलिटी पछी डिटोरिएशन थवाना त्रण मॉडल हता, तो के मां त्रण अलग अलग पीएम मेहता द्वारा रजू करवामां आवेला अमेरिकन इंस्टिट्यूट ऑफ टेक्नोलॉजी द्वारा ए मॉडलनो आपणे अभ्यास कर्यो। हवे एक श्रेणी में आपणे आगळ जता आजनो टॉपिक छे आपणो परमिएबिलिटी। परमिएबिलिटी एटले शुं? तो क्वेश्चन थाय तो परमिएबिलिटी कोने कहेवाय? तो के परमिएबिलिटी थवाना कारण शू, के कया रीजन थी आ परमिएबिलिटी थाय अने परमिएबिलिटी ने कया फेक्टर अफेक्ट करे, तो ए विषय आपणे डिटेल चर्चा करवी छे। तो खास पहला तो आपणे परमिएबिलिटी एटले शू एने आपणे समझवानो ट्राय करीए। एज अ डिटोरिएशन प्रोसेस इन कॉन्क्रीट बिगिन्स विथ पेनेट्रेशन ऑफ वेरियस एग्रेसिव एजेंट। હમણાં જ આપણે નેક્સ્ટ જ્યારે ચલાવતા હતા મોડલ ત્યારે જ આપણે વાત કરી હતી કે કોઈ બી વસ્તુનું ડેમેજ થવાનું સ્ટાર્ટ ક્યારે થાય, કે જ્યારે પેનેટ્રેશન ઓફ વેરિયસ એગ્રેસિવ એજન્ટ, પેનેટ્રેશન ઓફ વેરિયસ એગ્રેસિવ એજન્ટ એટલે કે પેનેટ્રેટ થાય, પેનેટ્રેશન ઓફ વેરિયસ એગ્રેસિવ એજન્ટ, દેખાય છે બધાને? લો પરમિએબિલિટી ઇઝ ધ કી ટુ ઇટ ડ્યુરેબિલિટી। सेकंड पॉइंट, एज अ डिटोरिएशन प्रोसेस इन कॉन्क्रीट बिगिन विद द पेनेट्रेशन ऑफ वेरियस एग्रेसिव एजेंट, लो परमिएबिलिटी इज द की टू इट्स ड्यूरेबिलिटी। लो परमिएबिलिटी इज द की टू इट्स ड्यूरेबिलिटी। आ शब्द भी खूब ज अगत्यनो छे। क्लियर? कॉन्क्रीट परमिएबिलिटी इज कंट्रोल बाय फेक्टर लाइक वॉटर सीमेंट रेशियो, डिग्री ऑफ हाइड्रेशन, कॉन्क्रीट परमिएबिलिटी इज कंट्रोल बाय फैक्टर लाइक वॉटर सीमेंट रेशियो, डिग्री ऑफ हाइड्रेशन क्योरिंग, एयर वॉइड ड्यू टू डेफिशियंट कॉम्पेक्शन, माइक्रो क्रैक ड्यू टू लोडिंग एंड साइक्लिक एक्सपोजर ऑफ थर्मल वेरिएशन। परमिएबिलिटी थवाना कोई फेक्टर हो तो क्या? वॉटर सीमेंट रेशियो, डिग्री ऑफ हाइड्रेशन, एयर वॉइड, डेफिशियंट कॉम्पेक्शन एंड माइक्रो क्रैक ड्यू टू लोडिंग एंड साइक्लिक एक्सपोजर ऑफ थर्मल वेरिएशन। આ વસ્તુને લીધે પરમિએબિલિટી થવાની શરૂઆત થવાની ચાન્સીસ રહે। ધ ફર્સ્ટ થ્રી એટલે ફર્સ્ટ થ્રીમાં કયા કયા આવે? વોટર સિમેન્ટ રેશિયો, ડિગ્રી ઓફ હાઇડ્રેશન અને એર વોઇડ। ધ ફર્સ્ટ થ્રી આર એલાઇડ ટુ કોન્ક્રીટ સ્ટ્રેન્થ એઝ વેલ, એલાઇડ ટુ ધ કોન્ક્રીટ સ્ટ્રેન્થ એઝ વેલ એટલે કે એમાંથી પહેલા ત્રણ તો શું છે? કોન્ક્રીટની સ્ટ્રેન્થ માટે સૌથી વધારે અગત્યના છે। ધ પરમિએબિલિટી ઓફ સિમેન્ટ પેસ્ટ ઇઝ ફંક્શન ઓફ વોટર સિમેન્ટ રેશિયો, द परमिएबिलिटी ऑफ सीमेंट पेस्ट इज फंक्शन ऑफ वॉटर सीमेंट रेशियो। धीस इज वेल इलिस्ट्रेट बियॉन्ड 0.55। आपणे पाछळ एक फिगर जोशो त्यारे हुं तमने कहीश। बियॉन्ड द 0.55 देर इज असिम्प्टोमेटिक इन्क्रीज गिवन द गुड क्वॉलिटी ऑफ मटीरियल सेटिस्फेक्टरी प्रपोजनिंग गुड कंस्ट्रक्शन प्रेक्टिस। द परमिएबिलिटी इंटरकनेक्टेड पोरोसिटी ऑफ द कॉन्क्रीट इज द डायरेक्ट फंक्शन ऑफ पोरोसिटी एंड इंटरकनेक्शन ऑफ पोर्स ऑफ सीमेंट पेस्ट। इंटरकनेक्टेड पोरोसिटी इज रिलेटेड, इंटरकनेक्टेड पोरोसिटी। हवे तमने बधाने खबर छे पोरोसिटी एटले शुं थाय, याद छे? पोरोसिटी इज इक्वल टू वॉल्यूम ऑफ वॉइड अपन टोटल वॉल्यूम। एटले के कोई भी जेटला वॉल्यूम तमारा वधारे सीमेंट पेस्टनी अंदर, જેટલા વોલ્યુમ એટલે કે વોલ્યુમ ઓફ વોઇડ એટલે એવું નથી વોલ્યુમ ઓફ વોટર પ્લસ વોલ્યુમ ઓફ એર, એટલે કે એર વોઇડ પણ હોઈ શકે અને વોટર વોઇડ્સ પણ હોઈ શકે। તો વોઇડ્સ ઓફ વોલ્યુમ ઓફ વોઇડ્સ અપન ટોટલ વોલ્યુમ, હવે શું કહે છે ફરીથી આપ સાંભળો। ધ ઝીરો પોઈન્ટ બિયોન્ડ ધ 0.55 ધેર ઇઝ અસિમ્પ્ટોમેટિક પ્રેક્ટિસ असिम्प्टोमेटिक इंक्रीज गिवन गुड क्वालिटी ऑफ मटीरियल सेटिस्फेक्टरी प्रपोजनिंग एंड गुड कंस्ट्रक्शन प्रैक्टिस। द परमिएबिलिटी ऑफ द इंक्रीज कॉन्क्रीट इज डायरेक्टली फंक्शन ऑफ पोरोसिटी। परमिएबिलिटी ए डायरेक्टली कोई कोई वस्तु पर डिपेंडेड हो तो पोरोसिटी। द इंटरकनेक्टेड ऑफ पोर्स ऑफ सीमेंट पेस्ट, इंटरकनेक्टेड पोरोसिटी इज इंटरकनेक्टेड ऑफ पोरोसिटी। पोरोसिटी कोई रिलेटेड कोई भी वस्तु होनी डिपेन्ड है, तो आप पोरोसिटी ने डिपेन्ड करता एवं क्या क्या फेक्टर तो आप जो कैपिलरिटी पोरोसिटी।
તો કે હાઈ વોટર સિમેટ રેશિયો અનઇડેક્વેટ ક્યોરિંગ, કે જો તમે વોટર સિમેટ રેશિયો વધારે રાખ્યો હશે કા અનએડિક્વેટ ક્યોરિંગ, કે જે ક્યોરિંગ પીરિયડ કરતાં ક્યોરિંગમાં તમે કન્સિડરેશન અથવા તો ક્યોરિંગ વધારે કે ક્યોરિંગ ઓછું કર્યું હશે, તો એની લીધે કેપિલારિટી પોરોસિટી થવાના ચાન્સીસ ખરા. એર વોઇડ ઇમપ્રોપર કોમ્પેક્શન હશે તો એની રીતે એર વોઇડ અંદર પ્રેઝન્સ થઈ જશે. માઇક્રો ક્રેક, તો કે લોડિંગ ઇફેક્ટ, વેધરિંગ, ઇનિશિયલી કેર, આફ્ટર કેર, સેકન્ડરી ઇફેક્ટ, આ બધાને લીધે શું થશે, માઇક્રો ક્રેક્સ પ્રોડ્યુસ થશે. ક્લિયર? તો પરમિએબિલિટી એટલે શું થાય મિત્રો, કે પરમિએબિલિટી એટલે કે કોઈ બી વસ્તુ, તમને સમજાવીએ કે સિમેન્ટનું સંપૂર્ણ હાઇડ્રેશન થવા માટે 40% પાણીની જરૂર પડે, આપણે કોન્ક્રીટ ટેકનોલોજીમાં તેમને કીધું. જો પાણીનું પ્રમાણ 40% કે તેથી વધારે હોય તો વધારાનું પાણી શું કરે, કેપિલારિટી પોલાણો પેદા કરે અને કોન્ક્રીટ છિદ્રાળુ બને, અને આવા છિદ્રાળુ કોન્ક્રીટની પરમિએબિલિટી શું હોય, વધારે હોય. સિમેન્ટ, હવે ઓલરેડી આપણે વાત કરી હતી કે સિમેન્ટ પેસ્ટને જેલ છિદ્રો અને ખાલી જગ્યા ભરવા માટે એને કેટલું પાણી જોઈએ, લગભગ 28% છિદ્રો હોય છે, પરંતુ છિદ્રો એટલા નાના હોય કે સામાન્ય સંજોગોમાં ભાગ્યે જ તેમાંથી પાણી પસાર થાય. ક્લિયર? હવે જેલની પરમિએબિલિટી 100 માં ભાગ જેટલી હોય, આમ કોન્ક્રીટમાં પરાગમ્યતા માટે જેલ છિદ્રો જવાબદાર નથી, પરંતુ પરાગમ્યતા એટલે કે પરમિએબિલિટી એ કેપિલારિટી કેવિટી માટે જવાબદાર છે. ક્લિયર? કેપિલારિટી કેવિટી હોય એને ઉપર સૌથી વધારે જવાબદાર. હવે બીજું આપણે જોઈએ તો કે વોટર સિમેન્ટ રેશિયો પરમિએબિલિટીની ખાલી જગ્યાનું પ્રમાણ ઓછું અને વ્યાસ નાનો હોય, પરંતુ વધારે પડતું વોટર સિમેન્ટ રેશિયો એટલે કે 0.7 કરતાં વધારે, કેટલું યાદ રાખજો, 0.7, અને અહીંયા તો શું કીધું, બિયોન્ડ 0.55 કરતાં વધારે જે બી હશે એટલું જેલ ભરાયા વિના ખાલી રહે અને કોન્ક્રીટ કેવો બને, પોરસ બને એટલે કે છિદ્રાળુ બને. અને જો કોન્ક્રીટની પરમિબિલિટી વધારે હોય તો કેમિકલ એટેક થવાને, કેમિકલ સાથે ઇઝીલી શું થશે, એની અંદર જમા થશે, અને ફ્રોસ્ટ ઇફેક્ટ છે કે સાયકલિક લોડિંગ છે, આ બધાને લીધે શું થશે, એક ડિટોરિએશન પ્રોસેસ સ્ટાર્ટ થશે. ક્લિયર? એટલે કે કોન્ક્રીટનું હાઇડ્રોલિક સ્ટ્રક્ચર વોટર ટેન્ક બાંધકામોમાં એક મટીરિયલ તરીકે વપરાય, તેથી આવા બાંધકામોની સફળતાનો આધાર તેની પરમિબિલિટી ઉપર હોય. એ જ રીતે તમે બેઝમેન્ટનું કામ કરતા હોય ત્યારે બી પરમિબિલિટી ઓછી હોવી જોઈએ. ક્લિયર? હવે કોન્ક્રીટની હાયર પરમિએબિલિટી માટેના ફેક્ટર કયા, તો કે સર અમને કોન્ક્રીટ હાઈ પરમિએબિલિટી હોય તો એના કયા કયા ફેક્ટર હોય, તો એના વિશે આપણે વાત કરીએ થોડી. તો કે પહેલું, કોન્ક્રીટના સુકાવાથી સંકોચન થાય અને સૂક્ષ્મ તિરાડો પડે. ઇનઇક્વલ થર્મલ સ્ટ્રેસ, અનઇક્વલ થર્મલ સ્ટ્રેસને કારણે એગ્રીગેટ અને સિમેન્ટ વચ્ચેના બોન્ડમાં શું થાય, ઘટાડો થાય અથવા તો બોન્ડમાં તિરાડો પડે. સ્ટ્રક્ચરલ પ્રતિબળોને કોન્ક્રીટમાં તિરાડો પડે. કોન્ક્રીટના કદમાં એક્સપાન્સિવ કોન્ટ્રાક્શનને લીધે શું થાય, ક્રેક ડેવલપ થાય, અને પ્રોપર અનપ્રોપર કોમ્પેક્શન ના કર્યું એટલે શું થાય, એર વોઇડ્સ પ્રેઝન્ટ થાય અને કોન્ક્રીટ કેવો બને, તમારો છિદ્રાળુ બને. હવે કોન્ક્રીટમાં કોઈ બી ફ્લુઇડ 3 રીતે અંદર સમાઈ શકે, એક તો પાણી દ્વારા, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન, આ 3 રીતે શું થાય, કોઈ બી રીતે એ ફ્લુઇડની અંદર જઈ શકે. હવે પરમિએબિલિટી અને તેને સાંકળતા પરિબળો કયા કયા, તો ઓલરેડી આપણે કીધું કેપિલારિટી, પોરોસિટી, એર વોઇડ, માઇક્રો ક્રેક. ક્લિયર? એના કયા કયા રીઝન એ બી આપણે વાત કરી. હવે મિત્રો આપણે એનું ફિગર જોવી છે કે ઇફેક્ટ ઓફ વોટર સિમેન્ટ રેશિયો ઓન પોરોસિટી. હવે વોટર સિમેન્ટ રેશિયો જેમ જેમ વધે, એક લિમિટ કરતાં પછી જેમ જેમ વધે, એમ એની વોટર સિમેન્ટ રેશિયોનું પ્રમાણ વધતું જાય તો એમ એની પોરોસિટી પણ શું થાય, ઇન્ક્રીઝ થતી જાય. તો આપણે ગ્રાફ દ્વારા એને સમજવાનો પ્રયત્ન કરીએ. તમારી બુકમાં એક ગ્રાફ આપેલો છે, વોટર સિમેન્ટ રેશિયો ઇન કોન્ક્રીટ વર્સિસ કોફિશિયન્ટ ઓફ પરમિએબિલિટી 10^-11 cm/s. હવે આપણે કેટલો જોઈએ, 0.28 to 0.30. અહીંયાથી હવે તમે જો, જેમ જેમ વોટર સિમેન્ટ રેશિયો ઇન્ક્રીઝ થાય એમ પરમિએબિલિટી કોફિશિયન્ટ શું થાય, ઇન્ક્રીઝ થતો જાય. પછી એક પ્રોપર એટલું પાણી ઓલરેડી જોઈએ છિદ્ર માટે ઇનફ છે, પછી જેટલું વોટર સિમેન્ટ રેશિયો વધારતા જઈએ એમને શું થાય છે, પરમિએબિલિટી કોફિશિયન્ટ વધતો જાય, અને એક લેવલ પછી તમે
કોન્સ્ટન્ટ વોટર સિમેન્ટ રેશિયો એક 0.6 કે 6.8 પછી તમે જો કન્ટિન્યુઅસલી શું થાય છે, પરમેબિલિટી ઇન્ક્રીઝ થઈ જાય છે. એટલે કે વિથિન એક શોર્ટ પીરિયડ એ ડાયરેક્ટલી શું થાય છે, એની પરમેબિલિટી ઇન્ક્રીઝ થઈ જાય છે. તો કે વોટર સિમેન્ટ રેશિયો ઇઝ મેન ડિપેન્ડેડ ઓન પરમેબિલિટી. વોટર સિમેન્ટ રેશિયો 55 કરતાં વધારે વધે તો પરમેબિલિટીમાં ઓચિંતો વધારો આવે છે. તો અહીંયા લખેલું છે બિયોન્ડ ધ 55 ધેર ઇઝ અનસિમ્પટોમેટિક ઇન્ક્રીઝ. એટલે કે અનસિમ્પટોમેટિકલી, એટલે કે કોઈ વસ્તુને જોયા વગર, કોઈ સિમ્પટમ આપ્યા વગર ડાયરેક્ટલી. અત્યારે નથી આપણે કોરોનામાં સિમ્પટોમેટિક ને અનસિમ્પટોમેટિક, દેટ ઇઝ એનસિમ્પટોમેટિક. તો કે અનસિમ્પટોમેટિકલી ડાયરેક્ટલી શું થાય છે, ઇન્ક્રીઝ થઈ જાય વોટર સિમેન્ટ રેશિયો. એટલે કે વોટર સિમેન્ટ રેશિયો પરમેબિલિટી ઉપર, પરમેબિલિટી ઉપર જો કોઈ ડિપેન્ડ કરતું, પરમેબિલિટી કોઈના ઉપર ડિપેન્ડ કરતી હોય તો એ મેન પોર્શન વોટર સિમેન્ટ રેશિયો યાદ રહેશે. હવે મિત્રો ખાસ થોડુંક આપણે ભણવું છે કે વોટર સિમેન્ટ રેશિયો પરાગમ્યતા એટલે પર અસર કરતા પરિબળો કયા કયા, તો એના વિશે આપણે ચર્ચા કરીએ. મિત્રો મોસ્ટ ટાઈમપિક ક્વેશ્ચન છે જીટીયુમાં, પરમેબિલિટી ફેક્ટર અફેક્ટિંગ ફેક્ટર અફેક્ટિંગ ઓફ ધ પરમેબિલિટી. તો વિચ કેન ફેક્ટર ધેટ અફેક્ટ ધ પરમેબિલિટી. તો ફર્સ્ટ ઓફ ઓલ વોટર સિમેન્ટ રેશિયો, વોટર સિમેન્ટ રેશિયો જેમ વધશે એમ પરમેબિલિટી વધશે. સિમેન્ટના ગુણધર્મો, પ્રોપર્ટીઝ ઓફ સિમેન્ટ, કેમિકલ કમ્પાઉન્ડ ઓફ સિમેન્ટ, એગ્રીગેટ, એબ્ઝોર્પ્શન, ક્યોરિંગ, એડમિક્સચર યુઝિસ એન્ડ એજીસ ઓફ કોન્ક્રીટ. ક્લિયર? તો એક એક વસ્તુ આપણે સમજીએ. ફર્સ્ટ ઓફ ઓલ વોટર સિમેન્ટ રેશિયો, સિમેન્ટ પ્રોપર્ટીઝ, એગ્રીગેટ્સ, એબ્ઝોર્પ્શન, ક્યોરિંગ, એડમિક્સચર યુઝિસ એન્ડ એજીસ ઓફ કોન્ક્રીટ. એમાં પહેલું આપણે જોઈએ વોટર સિમેન્ટ રેશિયો. ઇફ વોટર સિમેન્ટ રેશિયો ઇઝ લેસ એઝ વેલ એઝ પરમેબિલિટી ઇઝ લેસ, એન્ડ વોટર સિમેન્ટ રેશિયો ઇઝ મોર એઝ વેલ એઝ પરમેબિલિટી ઇઝ ઓલ્સો મોર. ક્લિયર? વોટર સિમેન્ટ રેશિયો ઇઝ લેસ, ધ પરમેબિલિટી ઇઝ ડિક્રીઝિસ. વોટર સિમેન્ટ રેશિયો ઇઝ હાયર એઝ વેલ એઝ પરમેબિલિટી ઇઝ મોર. ક્લિયર? સેકન્ડ પોર્શન ઇઝ અ વોટર સિમેન્ટ રેશિયો એન્ડ નેક્સ્ટ ઇઝ પ્રોપર્ટીઝ ઓફ સિમેન્ટ. પ્રોપર્ટીઝ ઓફ સિમેન્ટમાં સિમેન્ટ પ્રોપર્ટીઝ ઇઝ ડિપેન્ડ ટુ પરમેબિલિટી. વોટર સિમેન્ટ રેશિયો ઇઝ ઇક્વલ ટુ ધ કોર સિમેન્ટ એઝ વેલ એઝ ઇઝ પોર્શન કેન બી વોઇડ્સ. ફાઇનર સિમેન્ટવાળા કોન્ક્રીટની છિદ્રતા કરતાં વધારે હોય, સિમેન્ટના પેસ્ટની સ્ટ્રેન્થ જેમ વધારે તેમ છિદ્રતા છિદ્રાળું, જેટલા છિદ્ર એટલે કે જેટલું તમારું પાર્ટિકલ ઓફ સિમેન્ટ, જેટલા ઓછા પાર્ટિકલ સાઇઝ, જેટલી ઓછી સાઇઝની સિમેન્ટ હોય એટલું તમારા છિદ્ર થવાના, છિદ્ર ઓછા હશે. અને છિદ્ર ઓછા હશે એટલે કે પાણી અંદર પાસ જ નહીં થાય, પાણી પાસ નહીં થાય તો પરમેબિલિટી ઓલરેડી શું થશે, ઓછી થશે. એગ્રીગેટ, ઇફ એગ્રીગેટની પરમેબિલિટી ઓછી હોય તો કોન્ક્રીટની પરમેબિલિટી ઘટે. સમાન વોટર સિમેન્ટ રેશિયો માટે જેમ જેમ એગ્રીગેટનું કદ વધારે તેમ પરાગમ્યતા વધે. સારા ગ્રેડવાળા એગ્રીગેટમાં પોલાણનું કદ ઘટે તેથી પરાગમ્યતા શું થાય છે, ઘટે છે. એબ્ઝોર્પ્શન, કોન્ક્રીટમાં પોલાણોનું કદ એબ્ઝોર્પ્શન વડે માપી શકાય. કોન્ક્રીટની પોતાની પોલાણોમાં પાણી શોષવાની પ્રક્રિયાને એબ્ઝોર્પ્શન કહે છે. એબ્ઝોર્પ્શન પૂછાયેલું છે 2 માર્કમાં, એબ્ઝોર્પ્શન એટલે શું? તો કે કોન્ક્રીટની પોતાના પોલાણોમાં પાણી શોષવાની પ્રક્રિયાને એબ્ઝોર્પ્શન કહે છે. એટલે કે તમે જ્યારે સિમેન્ટ પેસ્ટ બનાવો તો પેસ્ટ જોડે, આપણે વોટર સિમેન્ટ રેશિયો માટે તમને બધાને ખબર છે 0.40 લઈએ, પણ પેસ્ટ માટે તો કેટલું જોઈએ છીએ, અને 30, પણ 70% આપણે બીજો શરી માટે એડ કરીએ છીએ કે સિમેન્ટને પોતાના માટે જ શોષવા માટે પાણી જોઈએ. એબ્ઝોર્પ્શન ઓફ કોન્ક્રીટના સ્ટ્રક્ચર ઉપર આધાર રાખે. સેગ્રીગેશન, હનીકોમ્બિંગ જેવા ખામીઓને કારણે કોન્ક્રીટમાં પોલાણો પેદા થાય અને પરાગમ્યતા શું થાય, વધે છે. નેક્સ્ટ ક્યોરિંગ, સિમેન્ટની પેસ્ટનું હાઇડ્રેશન થવાથી પોલાણોની સાઇઝમાં શું થાય, ઘટાડો થાય અને પરાગમ્યતા ઘટાડો થાય. આથી કોન્ક્રીટનું બરાબર ક્યોરિંગ કરવાથી પરાગમ્યતા એટલે કે પરમેબિલિટી ઘટાડી શકાય છે. જેટલું ક્યોરિંગ સારું એવું, જો તમે અનઇવનનેસ રીતે અનપ્રોબેબિલિસ્ટિક કરશો તો શું થશે, પ્રોબ્લેમ થશે, પરમેબિલિટી વધશે. પણ તમે પ્રોપર ચોકસાઈપૂર્વક એક્યુરેસીથી જો ક્યોરિંગ કરશો અને પ્રોપર મેથડથી ક્યોરિંગ કરશો તો શું થશે, પરાગમ્યતામાં ઘટાડો થશે, પરમેબિલિટી ઘટશે.
સ્ટીમ ક્યોરિંગ કરેલા કોન્ક્રીટની પરમિએબિલિટી પાણી વડે ક્યોરિંગ કરેલા કોન્ક્રીટની પરમિએબિલિટી કરતાં કેવી હોય? વધારે હોય. આ ઘણી વખત પૂછાયેલું છે. સ્ટીમ ક્યોરિંગ, અત્યારે સ્ટીમ એટલે કે તમે કોઈ પાઇપ દ્વારા ડાયરેક્ટલી છંટકાવ કરતા હોય એ સ્ટીમ ક્યોરિંગ, અને તમે જે બીજી રીતે પોન્ડ બનાવતા હોય, પોન્ડની અંદર પાણી ભરી રાખતા હોય, તો કે એની કરતાં જે સ્ટેમ ક્યોરિંગ છે એ પ્રોસેસ કેવી છે? એની પરમિએબિલિટી ઘટાડવા માટે ઉપયોગી સારી એવી પદ્ધતિ છે. એડમિક્સરનો યુઝ, લીન કોન્ક્રીટમાં વોટર પ્રૂફિંગ એડમિક્સરના ઉપયોગથી પરમિએબિલિટી શું થાય? ડિક્રીઝ થાય. પરમિએબિલિટી ડિક્રીઝ કરવા માટે સિમેન્ટનું પ્રમાણ વધારે રાખવું જોઈએ. છિદ્રાળુ કોન્ક્રીટની સરફેસ ટ્રીટમેન્ટ કરવાથી પરાગમ્યતા ઘટે છે. આપણે સરફેસિંગ એટલા માટે જ કરીએ છીએ. તમે જોયું હશે સ્લેબ કાસ્ટિંગ, બીમ કાસ્ટિંગ પછી એનું સરફેસિંગ કરીએ, તો સરફેસિંગ કરવાનું મેઇન જ રીઝન છે એની માટે છે, પરમેબિલિટી ઘટે. કોન્ક્રીટની ઉંમર, ફ્રેશ કોન્ક્રીટમાં પોલાણોનું કદ વધારે હોય જેથી પરમેબિલિટી વધારે હોય. પછી ધીરે ધીરે સિમેન્ટનું હાઇડ્રેશન થવાથી પેદા થતા જેલને લીધે એનું કદ વધે, અને હાઇડ્રેશન થયેલી સિમેન્ટના કદ કરતાં કેવું હોય? 2.1% હોય. આ જેલ પાણીમાં ભરેલા પોલાણોમાં જમા થાય અને જેથી પરાગમ્યતા એટલે કે પરમેબિલિટી ઘટે છે. ક્લિયર? તો આ શું હતું? ફેક્ટર ધેટ અફેક્ટિંગ ઓફ પરમિએબિલિટી, ખાસ યાદ રહેશે. ક્લિયર? તો મિત્રો, નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ત્યારે આપણે આ જ શ્રેણીમાં આગળ પરમિએબિલિટી વિશે ટોટલ કે જે એની આપણે પ્રોસેસ હમણાં જોઈ, તો કે કેપિલારિટી, પોરોસિટી, પછી કેપિલારિટી, પોરોસિટી, એર વોઇડ્સ, માઇક્રો ક્રેક્સ, મેક્રો ક્રેક્સ, એ કેવી રીતે થાય, શું થાય, એનો આપણે ડિટેલ અભ્યાસ કરશું. તો નેક્સ્ટ ટાઈમ આપણે પરમિએબિલિટી વિશે આગળનો અભ્યાસ કરશું. ત્યાં સુધી મિત્રો, જય સ્વામિનારાયણ. ખાસ મિત્રો, જે બી વર્ક છે એ સાથે સાથે કરતા રહેજો, એટલે ભેગું ના થાય, નકર પાછળથી બધું ભેગું થશે. અને ખાસ આટલા મહેનતથી આપણે લેક્ચરો લેતા હોઈએ તો પોતાને એફર્ટ આપીએ છીએ તો એની સામે રિએક્શન આપશો, એટલે કે જેટલું તમે સામેથી પ્રોગ્રેશન કરશો એટલું ઈચ્છા થશે કે વધારે લેક્ચર લઈને સિલેબસ જલ્દી કમ્પ્લીટ કરીએ. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, પોતાની અહીંયા પ્રેઝન્સ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. મેં જોયું છે કે ગૂગલ ક્લાસમાં 32 જણાએ એટેન્ડ કરી હોય, એની સામે હું લેક્ચર જોઉં છું, લેક્ચર ખાલી 14 જણા જ જોયો હોય. એટલે તમને એવું કોઈ કહેવામાં આવેલું છે કે એનાથી કરો છો કે તમારે લેક્ચર જોવાની કોઈ ઈચ્છા નથી? નકર બંધ કરી દઈએ, લેક્ચર નથી જોવાતો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, લેક્ચર જોવો. આપણે ખૂબ જ ઓછા સમય માટે 20 મિનિટ, 25 મિનિટ, 30 મિનિટ સુધીના લેક્ચરો બનાવીએ છીએ, નહીં કે 50 મિનિટના લેક્ચરો બનાવીને તમને દરરોજ બેસાડતા. ક્લિયર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, લેક્ચર જોવાનું રાખો. કોઈ ક્વેરી હોય તો ડાયરેક્ટલી ફેકલ્ટીને કન્સલ્ટ કરો. નેક્સ્ટ ટાઈમ ફરીથી મળશું. ત્યાં સુધી મિત્રો, જય સ્વામિનારાયણ.